કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારુ પાણીમાં. આજે આપણે બનાવશું ખૂબ જ યુનિક, રિફ્રેશિંગ, ગરમીમાં ઠંડક આપતું પાન શોર્ટ્સ. તો જોઈએ એની રેસીપી. આ મેં નાગરવેલના 8 પાન લીધા છે. એમાં જે પાછળ જાડી દાંડલી હોય છે એને આપણે કાઢી લેશું. આ રીતે બધા જ પાનમાંથી આપણે જાડી દાંડલી કાઢી લેશું. પછી આપણે એક મિક્સર જાર લેશું. એમાં 2 મોટી ચમચી કાચી વરિયાળી લેશું. 2 ચમચી જેટલો સૂકા નાળિયેરનો ભૂકો લેશું. 4 એલચી લેશું. 2 ચમચી ગુલકંદ લેશું. 8 ચમચી ખાંડ લેશું. ખાંડનું પ્રમાણ આપણે વધારે જ લેશું, જેથી આપણે દૂધ નાખી શોર્ટ્સ બનાવીએ ત્યારે ફરીથી ખાંડ એડ કરવાની જરૂર ના રહે. 2 ચપટી ગ્રીન ફૂડ કલર એડ કરશું. પછી આપણે જે પાનમાંથી જાડી દાંડલી કાપીને રાખ્યા હતા એ પાનને હાથથી જ આ રીતે તોડીને નાખી દેશું. આ રીતે બધા જ પાન નાખી દેશું. બધા જ પાન આપણે નાખી દીધા છે. હવે આપણે એમાં 5 થી 6 બરફના ટુકડા નાખશું. બરફની જગ્યાએ તમે થોડું પાણી પણ નાખી શકો, પરંતુ બરફ નાખવાથી આપણા પાનનો કલર સરસ લીલો જળવાઈ રહેશે. હવે આપણે આને મિક્સરમાં પીસી સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. બધી વસ્તુને આ રીતે મિક્સરમાં પીસી અને આપણે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે આને એક બોલમાં લઈ લેશું. હવે આપણે શોર્ટ્સ બનાવવા માટે એક વાસણ લેશું. એમાં તમારે જેટલા ગ્લાસ શોર્ટ્સ બનાવવું હોય એટલી ચમચી આપણે બનાવેલી પેસ્ટ લેવાની. અત્યારે હું 2 ચમચી બનાવેલી પેસ્ટ લઉં છું અને 2 ગ્લાસ શોર્ટ્સ બનાવું છું. એમાં આપણે 2 ગ્લાસ દૂધ નાખશું. 2 ચમચી ફ્રેશ ક્રીમ નાખશું. આ ક્રીમની જગ્યાએ તમે આઈસ્ક્રીમ પણ નાખી શકો. હવે આપણે આને બ્લેન્ડરથી ફેરવી લેશું, અથવા તો તમે મિક્સરમાં પણ ફેરવી શકો. બ્લેન્ડરથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને ફ્રોધી પણ બની ગયું છે. હવે આપણે એને ગ્લાસમાં સર્વ કરશું. હવે આને આપણે તૂટી ફૂટી અને કલરવાળી વરિયાળીથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી, રિફ્રેશિંગ પાન શોર્ટ્સ. મિત્રો, આ ખૂબ જ યુનિક ટેસ્ટના પાન શોર્ટ્સની ટ્રાય જરૂરથી કરશો. મિત્રો, મારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, જેને લાઇક અને ફોલો કરશો.